શકીએ. ત્યાંથી શરૂઆત કરીએ એટલે કે અધ્યાપક પોતે ટેકનોસેવી થાય. અધ્યાપક પોતે ટેકનોસેવી થયા પછી એણે શું કરવાનું છે કે એણે પોતે કોઈ એક ટૉપિક એવો છે કે જે ટૉપિક વિદ્યાર્થીની સમજમાં નથી આવતો, એ ટૉપિકને એણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં રજૂ કરવા માટે એક સીડી બનાવવાની જરૂર છે. અને એ સીડી બનાવ્યા પછી ધારો કે કેટલાક વિદ્યાર્થીઓ, સાહેબે બહુ સાચું કહ્યું કે લોઅર મિડલ ક્લાસના હોય, રોજે રોજ ના આવતા હોય, બીજી જગ્યાએ જોબ પણ કરતા હોય, તો આપણે એ વિદ્યાર્થીને નિઃશુલ્ક સીડી એને મેં જો એક વિષય ઉપર તૈયાર કરી હોય, એ વિષય મેં છોકરાઓને બરાબર સમજાવી દીધો હોય, એમાંથી 2 જણા પાસેથી એનું ફીડબેક પણ લીધું હોય, તો એ સીડી મારે લાઇબ્રેરીમાં મૂકવી જોઈએ. અને મારે ત્યાં આગળ વિદ્યાર્થીઓને એવી ફેસિલિટી આપવી જોઈએ કે જેથી બીજા વિદ્યાર્થીઓ જે લાભ નથી લઈ શક્યા એ પોતે એના દ્વારા પોતે શિક્ષણ મેળવી શકે અને પોતાની જ કોલેજમાં મેળવી શકે. યસ રીતુ મેમ, આ સંદર્ભમાં અધ્યાપકોને થોડા પ્રોત્સાહિત કરવા જરૂરી લાગે છે. તો વોટ વિલ બી યોર એફર્ટ્સ ફોર ટીચર્સ? I begin with thanking ma'am and her team for inviting us here for this lively discussion. ખરેખર આ વાત સાચી છે કે અત્યારમાં આર્ટ્સમાં છોકરાઓ બહુ ઓછા આવે છે. The mindset needs to be changed. Probably they are of the view that if they go for science or commerce, they get better job opportunities. And of course, students who want to go for UPSC, they are the ones who opt for arts. But these days we have examples of doctors also getting into UPSC. So, કદાચ એને ઓરિએન્ટ કરવાની જરૂર છે. એન્ડ વી નીડ ટુ મેક ધેમ બિલીવ કે આર્ટ્સ લેવાથી પણ તમને જોબ ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે. That is how we have to change break the mindset that they have and get into the skin of it. To motivate the students, definitely the teachers need to believe that they are in the right field of education. It should not be so that I have taken arts because I had to take it. You need to love your subject, you need to love your stream. Only then can you pass it on to the students. So, તમારી પોતાની રુચિ તમારા વિષયમાં હોવી જોઈએ. You should encourage them, you should motivate them. You have to lead the way. You But have what to be will be the principal's efforts to motivate the teachers? To have training programs like madam, we've had for language lab, so that they get more and more opportunities. To encourage them for research, for the remedial courses as we had talked, and that day we had the interface meeting in which even I have asked for allocation under remedial programs. I suppose to get in more interactive with students. The lectures become very monotonous, so if the teacher is there and talking to the students. Yes, Indiraben. Yeah. I think what happens is જ્યારે આપણે 15-20 વર્ષથી ભણાવતા હોય એક વિષય, પછી ઘણા બધા ટીચર્સ મનમાં આવી જાય સબ્જેક્ટ તો મને ખબર છે, પણ આજના જમાનામાં બહુ જરૂરી છે કે સબ્જેક્ટ સિવાય પણ તમારું જાણકારી વધારે જરૂરત છે. ફોર એક્ઝામ્પલ સેલ્ફ મોટિવેશન, તે રીતુબેને જે વાત કરી ત્યાંથી આગળ જઈએ તો સેમિનાર જે હોય છે ફક્ત સબ્જેક્ટમાં નહીં, પણ જે જુદા જુદા મેનેજમેન્ટ એસોસિએશન્સ દ્વારા, જેમ આપણા સિટીમાં ફોર એક્ઝામ્પલ AMA દ્વારા you go for self-motivation courses, you go for courses in teamwork. કારણ કે ઘણી વખતે શું થાય છે કે એક ટોપિક 20 વર્ષથી ભણાવતા હોય, એક સબ્જેક્ટ ભણાવતા હોય, એક રીતે ભણાવતા હોય, અને આજના જમાનામાં ઇટ્સ નોટ એટ્રેક્ટિવ ઇનફ ફોર ધ સ્ટુડન્ટ. આપણે જે વાત કર્યા હતા કે વિદ્યાર્થીઓને ક્લાસમાં લાવવા માટે શું કરવું જોઈએ, આમાં મને લાગે છે કે ટીચર્સનો આ એક ભૂમિકા બહુ મહત્વનું છે. આજના જમાનામાં માર્કેટિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો ટીચર સબ્જેક્ટને માર્કેટ કરે, પોતાને પણ માર્કેટ કરે. કેવી રીતે કરી શકે કે સ્ટુડન્ટ્સ, કેમ એક સબ્જેક્ટમાં ઘણા બધા વિદ્યાર્થીઓ બેસે છે કે એક જ સબ્જેક્ટના એક ટીચરના ક્લાસમાં બેસતા હોય અને બીજા ક્લાસમાં ના બેસતા હોય. આઈ થિંક સમ સોર્ટ ઓફ interactive sessions between teachers within the college and even between colleges. Inter-college interaction I think બહુ જરૂરી છે. તો આપણે કેવી રીતે ટીચર્સને ફ્રી કરીને મોકલી શકે ટ્રેનિંગ માટે? સરકાર તરફથી, યુનિવર્સિટી તરફથી, મેનેજમેન્ટ તરફથી, કોલેજ તરફથી, જ્યાંથી પણ થઈ શકે, આ બહુ મહત્વનું છે. સેકન્ડ, એક્સચેન્જ બિટવીન કોલેજીસ ઓન નોલેજ, on know-how, on approaches.
I think is also very important. So if we can take up these issues, two issues, મને I એવું think લાગે છે કે teachers can be રાજ્ય motivated. સરકારનો આ જે બાયસેક પ્રોજેક્ટ છે એ બહુ જ મહત્વનો સાબિત થશે ટુ ચેન્જ ધ મેથડ ઓફ ટીચિંગ ઇન ક્લાસરૂમ. Yes. અને એના સંદર્ભમાં એમ કહીએ કે બાયસેક એ બહુ જ સારી રીતે બહાર આવી શકે જો પ્રિન્સિપલ અધ્યાપકોને આ આખી બાબતને બહુ સારી રીતે સમજાવે અને અધ્યાપકો એમના સ્ટુડન્ટ્સને પર્ટિક્યુલરલી જ્યારે એનું ટાઈમ ટેબલ ડિક્લેર થાય ત્યારે ટાઈમ ટેબલ પ્રમાણે પર્ટિક્યુલર એ સબ્જેક્ટના વિદ્યાર્થીઓએ જો એ ટેલિવિઝન સ્ક્રીન સામે બેઠા હોય તો હું માનું છું કે વધારે ઇન્ટરેક્ટિવ બને અને વધારે ફ્રૂટફુલ પણ બની શકે. જે સંજયભાઈએ વાત કરી ફાઉન્ડેશન કોર્સ ઇન ઇંગ્લિશ એ જે તમે નોર્થ ગુજરાત યુનિવર્સિટી માટે કર્યું છે તો એ જ પ્રોજેક્ટને લઈને જો તમે અહીંયા બાયસેકના સ્ટુડિયોની મદદથી જો વધારે યુનિવર્સિટી સુધી પહોંચાડી શકો તો હું માનું છું કે ઇન્દિરાબેન વી વિલ બી it will be a great thing, no? Yeah, and we need your help. Would you like to promise us on this It's always point? available, certainly. I think I would go one step further and call it a bridge course. Yeah. જેના પાસે ઇંગ્લિશનું કઈ જાણકારી નથી અને જે કોલેજમાં આવે છે આપણે પાસે આવે છે હાયર એજ્યુકેશનમાં they need a bridge to cross from that not knowing to knowing. તો આપણે કદાચ 2-3 સેશન મૂકીએ અને આના કરતાં probably some material in hard copy should also be made available to every student, either with payment or without payment. That can be worked out later. But I think some sort of a course should be made available. હમણાં જ ગયા અઠવાડિયા ગુજરાત યુનિવર્સિટીમાં એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટ બોર્ડ ઓફ સ્ટડીઝ દ્વારા કે એક નવો આપણે વર્કબુક તૈયાર કરીએ 3 વર્ષ માટે. ત્યારે આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર A.K. સિંઘ સાહેબ ત્યાં હાજર હતા at the valedictory function. And he said, if you are able to prepare a 30-page manual, I am willing to make it freely available to all the students. He said, we will not charge. તો કદાચ આપણે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી સાથે સંપર્ક રહીને આ દિશામાં કંઈ વિચારી શકીએ. That would be a real give and take between. Thank you very much, Indiraben. Now at the end of the program, I would like to request Jayanti madam. And before that, I think Purohit sahib would like to focus on certain things. Yes, sir. અચ્છા ઇન્દિરા મેડમે જે વાત કરી કે સ્ટુડન્ટને ઇન્ફિયોરિટી કોમ્પ્લેક્સ લાગે છે એનામાં કોન્ફિડન્સ આવે તો એના માટે એવું કરી શકાય કે જ્યારે ફર્સ્ટ યરના સ્ટુડન્ટ કોલેજમાં આવે તો એને આપણે એવું સમજાવી શકીએ કે આપણી સોસાયટીને બધા જ ફિલ્ડના માણસોની જરૂર છે. માત્ર ડૉક્ટર્સ કે એન્જિનિયર્સની જરૂર નથી પણ બધા જ ફિલ્ડના માણસોની જરૂર છે. તો આપણે જે પણ કોઈ ફિલ્ડ પકડીએ એમાં તમે ટોપર થાવ, ખૂબ નોલેજ મેળવો અને તમે બહાર આવશો તો ચોક્કસ તમારી ડિમાન્ડ રહેશે. અને એ ઉપરાંત દરેકનું પોતપોતાની જગ્યાએ મહત્ત્વ છે. દાખલા તરીકે આજે આપણે ત્યાં ફ્રીજ બગડી ગયું હોય, ટીવીમાં કંઈ પ્રોબ્લેમ થાય તો તે વખતે આપણે એ ફ્રીજ મિકેનિક જે સારું કરતો હશે ત્યાં એનું જ મહત્ત્વ છે. તે જગ્યાએ કોઈ હાર્ટ સ્પેશિયાલિસ્ટ હશે તો એ કશું જ કરી શકવાનું નથી, તો એ જગ્યાએ એનું જ મહત્ત્વ છે. તો આ આપણે વિદ્યાર્થીઓને કહીએ કે દરેક એટલે ક્યારે એવું નહીં માનવું કે આ વ્યક્તિ મારાથી ઊંચી છે, આ હું એનાથી નીચો છું, નહીં. દરેકનું પોતપોતાની જગ્યાએ મહત્ત્વ છે. હા, તમારી વાત બહુ જ સાચી છે. 30 વર્ષના મારા પ્રિન્સિપલ તરીકેના જે અનુભવો છે એમાં આઈ વુડ સર્ટનલી સે કે એન્જિનિયરિંગ, મેડિકલ કે કોમર્સના વિદ્યાર્થી કરતાં આર્ટ્સનો વિદ્યાર્થી વધારે વિષયો ભણે છે, એનો વ્યાપ વધારે છે, એટલે એની સ્માર્ટનેસ પણ વધારે હોય છે. પણ પેલું માર્કેટના સંદર્ભમાં આપણે જોઈએ ને તો એન્જિનિયરિંગ, મેડિકલ કે કોમર્સ વધારે ફોકસ થયેલું છે, એટલે એને પર્ટિક્યુલર સેક્ટરમાં જોબ મળી જાય છે, એટલે એની ડિમાન્ડ વધારે છે. પણ ઓવરઓલ ગ્રૂમિંગ જોઈએ તો હું માનું છું કે આર્ટ્સનો વિદ્યાર્થી એ વધારે ગ્રૂમ હોય છે. યસ મેમ. આઈ થિંક ધીસ ઇનપુટ્સ આજે જે આપના બધા તરફથી મળ્યા, મહિપતસિંહજી, યુ હેવ અબાઉટ 30 સેકન્ડ્સ, 30 સેકન્ડમાં જો કહેવું હોય તો. સુભાષભાઈ જે વાત કરી એ સંદર્ભમાં એડ કરવાનું મન થાય કે એના માટે ફ્લેક્સિબિલિટીની જરૂર છે. ઘણી બધી પબ્લિક સર્વિસ કમિશનની અંદર એઝ એ એક્સપર્ટ મારે જવાનું થાય છે અને જોયું છે કે અંડર ગ્રેજ્યુએશન સાયન્સમાં કર્યું હોય અને એ વિદ્યાર્થી છે MA વિથ સાયકોલોજી, MA વિથ પોલિટિકલ સાયન્સ, MA વિથ ઇકોનોમિક્સ કરીને એ પબ્લિક સર્વિસ કમિશનની અંદર અપિયર થતો હોય અને સફળ થતો હોય છે. તો આ પ્રકારની જો ફ્લેક્સિબિલિટી આપવામાં આવે તો સાયન્સનો વિદ્યાર્થી હોય, મેડિકલનો હોય કે એન્જિનિયરિંગનો હોય એને આર્ટ્સ તરફ ડાયવર્ટ કરી શકાય. I think that was a very good point as well. We will try to just sum up
all that came. I think these were extremely useful suggestions. અને બધાને ખાતરી આપવા માંગુ છું, we have noted them all down and some of it we will come back because આ બધી જે efforts આપણે કરી રહ્યા છે, it is not, let me again very clearly clarify, this is not something being done only by the commissionerate આપણી ઓફિસમાંથી. it is all a collective effort અને સાચા અર્થમાં કોઈ પણ collective effort હોય તો જ the initiative can travel far and fast. નહીંતર પછી it doesn't really have roots all over. It has to be organically accepted અને તો જ આ વસ્તુ આગળ જઈ શકે. I think the first issue that Indiraji talked about અપેક્ષાઓ જે છે, now that's a very useful point I thought, કેમ કે ઉદ્દેશ્યોની પણ આપે વાત કરી, ચૌધરીજીએ પણ બહુ આનું સારું કહ્યું. And I think Ritu also mentioned it about this. Is it possible, કેમ કે સવારના પોરમાં પણ આની ચર્ચા થઈ કે ખરેખર અમુક કોર્સીસની બ્રાન્ડિંગ આપણે નથી કરતા. ઇટ્સ અ કમ્પ્લીટ વિશિયસ સર્કલ. ઘણી વખતે મેં શિક્ષકોને પણ જ્યારે આઈ વોઝ લુકિંગ આફ્ટર સેકન્ડરી હાયર સેકન્ડરી એજ્યુકેશન, I would ask them કે ભાઈ બિલકુલ honestly tell me how many of you joined education for the love of it. તમને ખરેખર શિક્ષણમાં જવું હતું એવા કેટલા હતા? અને I would really appreciate their honesty. બહુ ઓછા હાથો ઉપર જતા એટલા માટે કે એમને એન્જિનિયરિંગમાં નહોતું મળ્યું. So this is a story of life for maybe many of us. I mean, I think all of us, probably life comes with its own destiny for us. And ઘણી વખતે જે છે એનું how to make the best of it is again an important attitude that we all try to learn in life and then do whatever we can. So coming back there, however, એટલે જે સાયન્સમાં પણ આવે છે, ઇન્દ્રાબેન કદાચ એવું નથી કે એ ત્યાં ખુશ છે. they've come to science because એમને એન્જિનિયરિંગમાં નથી મળ્યું, મેડિકલમાં નથી મળ્યું. પછી કદાચ આપની વાત સાચી છે કે maybe you feel you've got the literally the dregs as they say, એકદમ જે નથી. પણ it's a question also of inspiring them with the possibilities that this offers. એટલે one of the things, since this group has put these ideas forward, can you think of, for arts sector, can we think of making some films? Maybe it could be a 5-minute film or several films of 5-minute, 10-minute duration to talk about the possibilities that an arts degree offers. કેમ કે ઘણી વખતે શક્યતાઓ કઈ કઈ છે ખબર નથી હોતી આપણને. આપણને એમ થાય કે ભાઈ કશું નથી મળ્યું માટે હવે અહીંયા આવી ગયા છે એક રેઝિગ્નેશનના ભાવથી મને હવે કાંઈ, that attitude is certainly very dangerous. કેમ કે એ ઉદયની જેમ જો વિદ્યાર્થીઓમાં પ્રસરે તો એ જે નેગેટિવિટી ઉત્પાદન કરે છે અને પછી એમાં બધામાં નિરસતા કે ક્લાસમાં પણ આવવું નહીં, રખડવું બહાર. I think that's a very dangerous thing which ought to be addressed up front. એટલે એમાં my suggestion to this group is, because I think all this should be done voluntarily. આપનામાંથી કોઈને સ્ક્રિપ્ટ રાઇટિંગ, ફિલ્મ મેકિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો આપણી પાસે બજેટ છે and we would like to welcome you, and in fact not just you but also people watching this program, that તમારામાંથી કોઈને આમાં રસ હોય તો I would like volunteers to approach us. Maybe my office, પુરોહિત સાહેબને તમે મળી શકો છો. એમનો નંબર અથવા I will give you the email ID, he will just mention it at the end of it. And also Kamal Bhai, since he is here, or maybe one of you could take the leadership and the rest of them could contact you. Would you be interested, Jalaben? Yeah, definitely. Myself, so why don't we have you and anybody else, would you, Indraji, or whoever is interested, a small group, maybe Jhalaji and Purohit Bhai, tame maybe a separate team. કેમ કે આમાં આપણે એફર્ટ કરીએ કે એ જ લોકો બધું કામ ન કરે, કેમ કે કામ આટલું બધું છે. The idea is we don't want to overburden all of you with the same thing. So let's distribute it. તો પછી મજા પણ આવશે કે everybody is involved in working. So I was just thinking કે branding, and this idea is excellent not just for arts, but a similar exercise also ought to be done for sciences and commerce also. અને એમાં ઉદિશા જે આપણે પ્લેસમેન્ટનું કરી રહ્યા છે એના અમ્બ્રેલાના તહેત પણ આ લઈ શકાય. એટલે વિદ્યાર્થીઓ આવે તો સૌથી પહેલાં આ ફિલ્મ એને જો આપણે ટેલિવિઝન ઉપર અને કોલેજ ઉપર પણ ક્વિકીઝ તરીકે બતાવીએ કે વોટ આર ધ પોસિબિલિટીઝ, રાઇટ ફ્રોમ the uniform that they wear, everything, you can completely paint a picture. That's what visualization is all about. Give them a picture of what kind of a student he or she can emerge out of the system as, not just in physical appearance but also એમનું mental sculpting કઈ રીતે થઈ શકે, intellect કેમ develop થઈ શકે, what are the skills that they will have. જે તમે વાત કરી અંગ્રેજી, મને એમ લાગ્યું કે ICT is also equally important. આજે ICT વગર કોઈ હોય તો he or she is as good as being illiterate. કેમ કે computer literacy today is important. Similarly આજે આપણે financial literacy ખાસ કરીને ગુજરાતમાં, when there is so much of interest in stock market and all that,
ઇટ ઇઝ એસેન્શિયલ. આપણે અનૌપચારિક રીતે લોકો શીખતા હોય છે, પણ હવે સેબી અને સિક્યોરિટીઝ એક્સચેન્જ આ બધી જે ઇવન ઇકોનોમિક ઓફેન્સીસના બારામાં પણ વી સો વોટ હેઝ હેપન્ડ, જે એન્ટી મની લોન્ડરિંગ એક્ટ છે વગેરે, એના સંદર્ભમાં ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ દેટ એવરી સ્ટુડન્ટ, whether he is a science student or a commerce student or an art student, have some basic foundation course, not just on English, but also on financial literacy, computer literacy, so that when they step out of the college, they really go as a integrated human being. And also, of course, good values. એટલે થોડું community work પણ આપણે જે સપ્તધારાના તહેત સમુદાય સેવાનું એક આપણે ધારા રાખ્યું છે, એટલે let them also be sensitized as to the problems of people that live there. કેમ કે આપણે ઘણી વખતે એવા છોકરાઓ એવા ઘરથી આવે કે જ્યાં વાસ્તવિકતા સાથે કોઈ સ્પર્શ દૂર હોય, એમની દુનિયા આખી ટીવીઝ અને વિડીયો ગેમ્સ અને ફલાનાનું હોય, they don't have an idea of what is the reality. So that is one issue. પછી then the syllabus, you talked about flexibility, હમણાં મહિપત સિંહજીએ વાત કરી, that's an excellent point. I just want to bring it to all your notice and to the notice of the viewers, બધા જે આ પ્રોગ્રામને જોઈ રહ્યા છે, કે અત્યારે યુજીસી એ પણ એક જાહેર કર્યું છે કે ચોઇસ બેસ્ડ ક્રેડિટ સિસ્ટમ CBCS નામની એક આખી ફ્રેમવર્ક અમલમાં મૂકવાનું છે જ, અને અત્યારે આપણા ત્યાં પણ એના માટે ઘણું પ્રયાસ થઈ રહ્યું છે. એટલે એમાં સિમ્પલ વાત એ રહેશે કે એક બાજુ કોર કોર્સીસ કરવાના રહેશે, દાખલા તરીકે લિટરેચર હોય, આર્ટ્સ હોય, ઇકોનોમિક્સ હોય, જે પણ હોય, દેટ એની અંદર પણ ચોઇસ રહેશે. એટલે આજે જરૂરી નથી કે લિટરેચરમાં આટલું જ, યુ વિલ હેવ અ હોલ મેનુ ટુ ચૂઝ ફ્રોમ. પછી ઇલેક્ટિવ્સ આવશે. ઇલેક્ટિવ્સમાં દાખલા તરીકે મેથેમેટિક્સ કોઈ મેજર કરે તો એવું અત્યારે કોઈ જગ્યાએ પોસિબિલિટી નથી કે એ વ્યક્તિ મ્યુઝિક પણ એની સાથે કરી શકે, બિકોઝ આપણે બધું રિજિડ, વેરએઝ વિદેશના દેશોમાં આ બધું દેર ઇઝ સો મચ ફ્લેક્સિબિલિટી. એટલે કોઈને આની સાથે ડિવિનિટી કરવું હોય કે પછી માનો એસ્ટ્રોનોમી કરવું હોય, દેર ઇઝ અ લોટ ઓફ સ્કોપ જેને ઇન્ટરેસ્ટ ડેવલપ કરવું હોય. સો વી આર થિંકિંગ ઓફ હેવિંગ કોર કોર્સીસ, પછી ઇલેક્ટિવ્સ, અને પછી થર્ડ કેટેગરી વિલ બી ઓન ધ